નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થતું હોય છે એમાં ફેબ્રુઆરી માસ પ્રમાણે ધોરણ 3, 4 અને 5નો જે પ્રસારણનો સમય છે એ પ્રસારણના સમયની વાત કરીએ તો ધોરણ 3નો પ્રસારણનો સમય 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે। તો આ રીતે ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ છે એની વાત કરીએ તો 23 ફેબ્રુઆરી 2021 23/2/2021 મંગળવારના રોજ ધોરણ 3ની અંદર ગણિતમાં 12મું છે આપણે ભાગ પાડી શકીશું। ધોરણ 4ની અંદર ગણિતમાં 12મું આવશે કેટલું ભારે કેટલું હલકું, અને ધોરણ 5ની અંદર હિન્દીમાં 14મું આવે છે હમ ભારત કી શાન હે, એમનો ભાગ બીજો। આ રીતે ધોરણ 3, 4ની અંદર ગણિત અને 5મામાં હિન્દીનું પ્રસારણ છે એ 23મી તારીખને મંગળવારના રોજ થવાનું છે। ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો ફેબ્રુઆરી માસ પ્રમાણે જે પ્રસારણ થતું હોય છે એમાં ધોરણ 6નો પ્રસારણનો સમય છે એ 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12નો છે, ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે। તો આ રીતે અલગ અલગ પ્રસારણ છે ધોરણ 6, 7, 8નું છે એ થતું હોય છે। અને એમાં તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 23 ફેબ્રુઆરી 2021 એટલે કે 23/2/2021 મંગળવારના રોજ ધોરણ 6ની અંદર હિન્દીમાં ચોથું આવશે પુસ્તક અમારી મિત્ર, ધોરણ 7ની અંદર હિન્દીમાં આવશે ચોથું દેશ કે નામ સંદેશ, અને ધોરણ 8ની અંદર હિન્દીમાં આવશે ચોથું કર્મયોગી। તો આ રીતે ધોરણ 6, 7, 8ની અંદર હિન્દીનું પ્રસારણ છે મંગળવારના રોજ થવાનું છે। ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે। અને દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કાંઈ પ્રસારણ થઈ છે એમાં ધોરણ 9, 10નો પ્રસારણનો સમય ફેબ્રુઆરી માસ પ્રમાણેનો 12 થી 1નો છે, અને ધોરણ 11, 12નો ફેબ્રુઆરી માસ પ્રમાણેનો જે પ્રસારણનો સમય છે એ 3 થી 4નો છે। અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 23/2/2021 ને મંગળવારના રોજ ધોરણ 9ની અંદર અંગ્રેજીમાં સેકન્ડ લેંગ્વેજવાળા છે એમને ગ્રામર એડિટિંગ પાર્ટ બીજો છે એ પ્રસારણ થશે। અને ધોરણ 12ની અંદર રસાયણ વિજ્ઞાનમાં જૈવિક અણુઓ પ્રકરણ 14મું છે એમનો ભાગ પહેલો છે એ પ્રસારિત થશે। તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે કયા ધોરણની અંદર કયા કયા પ્રસારણ છે થવાના છે 23 તારીખને મંગળવારના રોજ। તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, અને સાથે તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો। સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાય છે એમની નોટિફિકેશન દ્વારા તમને જાણ થતી રહેશે। સાથે અલગ અલગ વિડીયોઝ છે એ બીજા ઘણા બધા ચેનલમાં મૂકી ગયા છે, તો એ ન જોયેલા હોય તો એ પણ જોઈ લેજો। ઉપર વિડીયો સેક્શનમાં તો તમને દેખાય જ છે, પણ પ્લેલિસ્ટમાં જશો ત્યાં તમને તમારા ધોરણ પ્રમાણેના જુદા જુદા પ્લેલિસ્ટ જોવા મળશે, એમની અંદર પણ ઘણા બધા એવા વિડીયોઝ જોવા મળશે જે તમે ન જોયેલા હોય તો એ પણ જોઈ લેજો। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।